નમસ્કાર મિત્રો, આજે મેં મંથરાનું MIS 100V2 આઈરિસ સ્કેનર મંગાવ્યું છે. સિંગલ આઈરિસ સ્કેનર છે કે આનો ઉપયોગ આપણે આયુષ્યમાન ભારત કાર્ડમાં અને શ્રમ કાર્ડમાં પણ કરી શકીએ છીએ વેરિફિકેશન માટે. કે અમુક મિત્રોનો જેનો ફિંગરપ્રિન્ટ ના આવતા હોય, મોટી ઉંમર થઈ ગઈ હોય, એના ફિંગરપ્રિન્ટ નથી આવતા. ઘણા બધા મિત્રોની આવી કમ્પ્લેન છે. તો એમના માટે ખાસ આપણે આ આઈરિસ સ્કેનર મગાવ્યું છે. કેવી રીતે ઉપયોગ કરાય, કેવી રીતે ઇન્સ્ટોલ કરાય, કેવી રીતે અનબોક્સિંગ, અંદર શું શું આવે તે બધી જ માહિતી આપણે આ વિડીયોમાં મેળવશું. તો ચાલો અને અનબોક્સ કરીએ. એ પહેલાં આપણે મારી યુટ્યુબ ચેનલ કુબાવત કિશનને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ વધુ માહિતીસભર વિડીયો મેળવવા માટે. તો ચાલો અને અનબોક્સ કરીએ. તો આ છે એનું આખું બોક્સ. એની ડિઝાઇન પણ આપેલી છે. પાછળ બેક સાઈડ બીજું લંબુ કંઈ નથી. આની આગળ કેવી રીતે ઉપયોગ કરી શકાય તેનો એક ફોટો મૂકેલ છે. બસ આખું બ્લેક. MRP અહીંયા લખેલી નથી અને આ કોમ આખું બ્લેક છે. તો ચાલો આને ઓપન કરીએ. બોક્સની અંદર કેવી રીતે આવે છે. ઓકે, ફક્ત ખોખું હતું, ખોખું આને ઓપન કર્યું. આપણે એનું બિલ આવી ગયું છે. બિલની કંઈ જરૂર નથી. જે કોઈ મિત્રોને મગાવવું હોય તો કહેજો, એના કોન્ટેક નંબર હું આપી દઈશ. જ્યાંથી મગાવ્યું છે ત્યાં બહુ ખૂબ જ સસ્તા ભાવે મળી જાય છે. સાફ કરવા માટે ક્લોથ આપેલું છે, ડેટા કેબલ સાથે આઈરિસ સ્કેનર, અને આ જે એનો સ્ટેન્ડ છે આટલા અંતરે રાખવું તે છે. આ એનું મેઇન છે કન્ટેન્ટ આઈરિસ સ્કેનર. એની સાથે USB અને USB ટાઈપ B એ પણ કેબલ અલગથી આપે છે કે જો તમારે મોબાઈલમાં વાપરવું હોય તો લગભગ તમે વાપરી શકો છો. પણ આપણે આયુષ્યમાન કાર્ડ છે તે આપણે મોબાઈલમાં, વેબસાઇટ નથી હાલતી, પીસીમાં ચાલે છે. એટલે આ સીધું છે પીસીમાં કનેક્ટ થઈ જશે. અને આ પાછા આઈરિસ સ્કેનરના નંબર આપેલા છે. બસ આટલું જ છે કન્ટેન્ટ. અને અહીંયા આવી રીતે લગભગ બોલ્ટ થઈ જતું હશે, પણ આપણે એક વખત જોઈ લઈએ કે કેવી રીતે. ઓકે, તો હવે આના ડ્રાઈવર કેવી રીતે ઇન્સ્ટોલ કરવા તે મેઇન વસ્તુ છે. તેના માટે હું તમને સીધો પીસીમાં લઈ જઈશ. ચાલો સીધું આપણે પીસીમાં જોઈએ કે આને ડ્રાઈવર કેવી રીતે ઇન્સ્ટોલ કરીને યુઝ કરી શકાય. તો આપણે પીસી ઉપર આવી ગયા છે ને પીસીમાં ગૂગલમાં સર્ચ કર્યું છે મંત્રા MIS 100V2 સિંગલ આઈરિસ સ્કેનર ડ્રાઈવર ડાઉનલોડ. આટલું સર્ચ કરતાં આપણે પેલી એડ છે એમાં કંઈ તો નહીં, પણ બીજી જે લિંક છે તેને આપણે ઓપન કરી છે તો આ પ્રકારનું કંઈક એનું પેજ ઓપન થઈ ગયું છે. પેલું છે થમ ડિવાઇસનું છે, એ ધ્યાન રાખજો. અને બીજું અહીંયા છે મંથરા MIS આપણે જે ડિવાઇસ લીધું છે તેની RD સર્વિસ અહીંયા છે. તો આખું ડાઉનલોડ થઈ ગઈ છે. ક્લિક કરતાની સાથે ડાઉનલોડ થઈ જાય ને એમ ફોટો પણ આવી ગયો. તો આપણે એના ઉપર ક્લિક કરશું ને સીધું રન કરીને એને ડાઉનલોડ કરી લઈશું. એની થોડી પ્રોસેસ થાય છે અને ફિનિશ. અહીંયા આપણે તેનું સોફ્ટવેર પણ ડાઉનલોડ કરવાનું થશે. તે પણ અહીંયા બાજુમાં જ આપેલું છે. તો એ સોફ્ટવેર ડાઉનલોડ કર્યા બાદ જ આ આઈરિસ સ્કેનર છે તે કામ આપશે. એટલે ડ્રાઈવર ઇન્સ્ટોલ આવી રીતે થઈ ગયું છે. તો હવે આપણે એ જોવાનું રહ્યું કે ઓમાં આઈરિસ સ્કેનર કામ કરે છે કે કેમ. આયુષ્યમાન કાર્ડમાં આપણે જે પ્રમાણે કામ કરીએ છીએ એ પ્રમાણે તો કરવાનું જ છે. આપણે અહીંયા જ્યારે સિલેક્ટ કરીએ છીએ ફિંગરપ્રિન્ટ ડિવાઇસ, એની જગ્યાએ આઈરિસ સ્કેનર ડિવાઇસ પસંદ કરવાનું રહેશે. અને અહીંયા સીધું આપણે આધાર કાર્ડ નંબર નાખી દેવાના રહેશે. બીજી બધી પ્રોસેસ તો સેમ જ છે, ફક્ત અહીંયા આપણે આઈરિસ સ્કેનર એક વખત અલગ પસંદ કરવાનું અને ત્યારબાદ જે કેપ્ચર કોડ છે તે કેપ્ચર કોડ અહીંયા એન્ટર કરી દેવાના. ત્યારબાદ જે આપણે વેરીફાઈ આપીએ છીએ એવી રીતે વેરીફાઈ આપી દેવાનું. પ્લીઝ વેટ, બાયોમેટ્રિક ઇન્ફોર્મેશન ફેસિંગ. આ રીતે મંથરાનું ડિવાઇસ કનેક્ટ થઈ જાય ત્યારબાદ આપણે કેપ્ચર બાયોમેટ્રિક આપવાનું રહેશે. તો કેપ્ચર બાયોમેટ્રિક આપતા પહેલા આંખથી એટલું આઘું ઓટોમેટિક રહી જશે. આંખ સામે રાખીને એ કેપ્ચર આપશો એટલે આ પ્રકારનું કંઈક ડિવાઇસ છે તે કેપ્ચર કરી લેશે. આનો ઉપયોગ કરતી વખતે બહારનો પ્રકાશ વધુ ના આવે એ એક વસ્તુ જોવી, કેમ કે બહારનો પ્રકાશ આવતો હશે તો આઈરિસ સ્કેનર બરાબર રીતે સ્કેન નહીં કરી શકે. એટલે એક પડદો કે કંઈક રાખી દેવો એટલે બહારનો પ્રકાશ ના આવે એટલે તરત સ્કેન થઈ જશે. આ ભાઈને ફિંગરપ્રિન્ટ આવતા જ નહોતા, આઈરિસ સ્કેનર બહારનો પ્રકાશ બંધ કરી તરત આવી ગયું, તમે જોઈ શકો છો. તો આવી રીતે તમે આનો યુઝ કરી શકો છો. તો મિત્રો, આપને આ વિડીયો કેવો લાગ્યો આપનો પ્રતિભાવ જરૂરથી આપજો. જો આપને મગાવવું હોય
તો આપ મારો કોન્ટેક કરી શકો છો. હું આમનો જ્યાંથી મેં લીધું છે ત્યાં એમનો હું તમને કોન્ટેક નંબર આપીશ, ત્યાંથી તમે પણ મગાવી શકો છો. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મારી યુટ્યુબ ચેનલ કુબાવત કિશનને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ વધુ માહિતીસભર વિડીયો મેળવવા માટે આપને ક્યાંય ક્વેશ્ચન હોય તો આપ કોમેન્ટ કરી શકો છો, તેનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. ધન્યવાદ.